મિત્રો કુકિંગ કુમારમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે। આજે આપણે શીખીશું આપણા બકા મહારાજ પાસેથી એમનું વટાણા બટાકા અને ટામેટાનું રસાવાળું અને એકદમ સરસ મજાની તર્રીવાળું શાક બનાવવાની રીત। વટાણા બટાકા ટામેટાના શાકના વઘાર માટે મહારાજે રાઈ લીધી છે, 10-12 ગ્રામ જેટલી રાઈ છે અને એટલું જ જીરું છે। શાકના વઘાર માટે મહારાજે લગભગ 750 ગ્રામ જેટલું તેલ નાખેલ છે। તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં આપણે રાઈ અને જીરું નાખી દીધું છે અને એમાં આપણે બટાકા અને વટાણા નાખી દીધા છે અને હવે આપણે એમાં પાણી નાખીશું। મહારાજે લગભગ 60 ગ્રામ જેટલું મીઠું નાખ્યું છે અને આપણે હવે એમાં 20 ગ્રામ જેટલી હળદર ઉમેરીશું। હવે આપણે શાકને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું અને બસ બફાવા દેવાનું। આપણે 5 કિલો બટાકા લીધા હતા અને બટાકાને આપણે છોડા કાઢીને સમાર્યા છે। જો તમને છોડા ભાવતા હોય તો તમે છોડા રાખી શકો અને 500 ગ્રામ વટાણા નાખ્યા છે। હવે આ જ સ્ટેજ પર જો ગળપણ ભાવતું હોય તો તમે 750 ગ્રામ ગોળ ઉમેરી શકો। આજના ઓર્ડરમાં ગોળ વગરનું શાક બનાવવાનું છે એટલે મહારાજે ગોળ ઉમેર્યો નથી। હવે આપણે શાકને ઢાંકી દેવાનું અને થોડી વાર રાહ જોવાની। થોડી વાર થાય એટલે શાકને ખોલવું અને શાકને થોડું મિક્સ કરી દેવું। આપણે જ્યારે વરાનું શાક ખાઈએ છીએ ત્યારે એકદમ સરસ તરી હોય છે। આ તરી શેના કારણે થાય છે મહારાજ આપણને એ શીખવે છે। મહારાજે તરી માટે જે મસાલો લીધો છે એમાં 25 ગ્રામ ધાણા જીરા પાવડર લીધો છે, એમાં 100 ગ્રામ મરચું ઉમેર્યું છે, એમાં 2 ચમચી જેટલો જીરા પાવડર ઉમેરેલ છે, 4-5 ચમચી જેટલું કોપરાનું છીણ નાખવાનું અને હવે મસાલાને મિક્સ કરી દેવાનો। આ મસાલાની મદદથી મહારાજ વટાણા બટાકા ટામેટાના શાકમાં એકદમ સરસ મજાની તરી બનાવશે। મહારાજે એક બાજુ વટાણા અને બટાકાને બફાવવા માટે મૂક્યા છે અને બીજી બાજુ આપણે ટામેટાને આદુ અને મરચાંની પેસ્ટમાં શેકીશું અને પછી એને શાકમાં ઉમેરીશું। ટામેટાં શેકવા માટે મહારાજે લગભગ 500 ગ્રામ જેટલું તેલ લીધેલ છે। તેલ ગરમ થઈ જાય એટલે આપણે 500 ગ્રામ ટામેટાં તેલમાં નાખી દેવાના અને આ રીતે એકદમ સરસ મજાની રીતે એને ફેરવવાનું। આપણે હવે 100 ગ્રામ જેટલી આદુ અને મરચાંની પેસ્ટ, 50 ગ્રામ લીલા મરચાં અને 50 ગ્રામ આદુની પેસ્ટ બનાવી છે એ ઉમેરીને ટામેટાં સાથે ભેળવી છે અને આ બધી વસ્તુને એકદમ સરસ રીતે બફાવા દઈશું। આપણા ટામેટાં શેકાઈ ગયા છે એ જાણવાની એક ટ્રીક એ છે કે તેલ ઉપર આવી ગયું છે, એ દર્શાવે છે કે આપણા ટામેટાં શેકાઈ ગયા છે। હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ આપણે ટામેટામાં ઉમેરી દેવાનો અને મસાલાને પણ એકદમ સરસ રીતે શેકાવા દેવાનો। જો જરૂર પડે તો આ રીતે થોડું તેલ નાખી દેવાનું અને આના જ કારણે આપણા શાકમાં એકદમ સરસ મજાની તરી તૈયાર થશે। આપણો મસાલો શેકાઈને તૈયાર છે એટલે હવે આપણે ગેસ બંધ કરી દીધો છે। થોડી વાર થાય એટલે એક બટાકો કાઢીને આ રીતે ચેક કરી લેવાનું। આપણા બટાકા બફાઈને એકદમ સરસ તૈયાર છે। આપણા બટાકા બફાઈ ગયા છે એટલે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો, ટામેટાં, આદુ મરચાંની પેસ્ટ અને બાકીનો કોરો મસાલો, એ બધાને હવે આપણે શાકમાં ભેળવી દઈશું। મસાલો નાખ્યા પછી શાકને આપણે આ રીતે મિક્સ કરવાનું અને શાકને મિક્સ કરતી વખતે એક વાતનું ધ્યાન એ રાખવાનું કે એકદમ હળવા હાથેથી મિક્સ કરવાનું। ખૂબ ઝડપથી હલાવશો તો બધા બટાકા તૂટી જશે અને શાક એકદમ ગોદો થઈ જશે।
અને શાક એકદમ સરસ રીતે 2-3 મિનિટ ઉકળે એટલે ગેસ બંધ કરી દેવાનો. આપણું વટાણા બટાકા અને ટામેટાનું એકદમ સરસ મજાનું તરીવાળું શાક તૈયાર છે. તો ચાલો જમવા. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.